થંભ ફાડીને ભગવાન પ્રગટ થઈ ગયો ને તમે જોવ તો ખરા ને વિશ્વાસ દેવડાયો કણ કણમાં હું છું કણ કણમાં હું છું ભગવાને કીધું અને ભગવાન શાંત થતા નથી બધા જ ગયા છે લક્ષ્મીજી ગયા છે ભગવાનનો ક્રોધ શાંત થતો નથી અને બ્રહ્માજીએ કીધું કે પ્રહલાદ આ ભગવાન તારા માટે આવ્યા છે બેટા તું જા તું જા અને તો કદાચ ભગવાન શાંત થાય ભગવાન પ્રગટ થયા અને એટલો બધો ક્રોધ છે કે આ ક્રોધ લક્ષ્મીજીએ ક્યારે વૈકુંઠમાં જોયેલો નહોતો પ્રહલાદજી આવ્યા છે ભાગવતજી એવું કહે છે કે ભગવાનની સ્તુતિ કોણે કોણે કરી બ્રહ્મા આવ્યા છે ઇન્દ્ર આવ્યા છે શંકર આવ્યા છે ઋષિઓ પિતૃઓ સિદ્ધો વિદ્યાધરો મહાનાગો મનુઓ પ્રજાપતિઓ ગંધર્વો અપ્સરાઓ ચારણો આવ્યા છે યક્ષો આવ્યા છે કિમ પુરુષો વેતાળો કિન્નરો સિદ્ધ સુનંદ કુમુદ વગેરે ભગવાનના પાર્ષદો ત્યાં આવ્યા છે અને લક્ષ્મીજી પણ ત્યાં આવ્યા છે ભગવાન શાંત થતા નથી પ્રહલાદ આવી અને ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા પ્રહલાદ ઉવાચ બ્રહ્માદયા સુરગણા મુનયોત સિદ્ધા સત્વેકતામતયો વચસા પ્રવાહ નરાધિતમ પુરુગુણેર રઘુનાપી વિપ્રુઃ કિમ તોષ્ટુમર્હતિ સમે હરિરગ્રજા પ્રહલાદજી આવ્યા છે ભગવાનની સ્તુતિ કરી છે હે ભગવાન હું તો અસુર બાળક છું બ્રહ્મા દયા સુરગણ આ બ્રહ્મા શંકર આ બધા દેવતાઓ તમારી સ્તુતિ કરે છે અને તમે શાંત થતા નથી હું તો એક અસુર બાળક છું હું આપની સ્તુતિ કેવી રીતે કરી શકું હે ભગવાન શાંત થઈ ગયા છે પ્રહલાદ ને ઘોડામાં બેસાડ્યો છે ચાચા લાગ્યા છે મારો પ્રહલાદ જેમ એક ગાય એક વાછરડાને ચાચે એમ ઘોડામાં બેસાડી ચાચા લાગ્યા પ્રહલાદ કેવો ભાગ્યશાળી ભગવાન ઘોડામાં બેસાડ્યા બોલ બેટા શું જોઈએ તારે કે કાંઈ નહીં 5 વર્ષ બાળક એની શું માનવા મેં જે માંગ્યું તે આપ્યું
દુઃખ પડતા પેલા કાપ્યું મેં જે માંગ્યું તે આપ્યું દુઃખ પડતા પેલા કાપ્યું મન નિજ પદમાં સ્થાપ્યું રે ઓ શ્રીનિવાસ ઉપકાર તમારા ભારી રે ઓ શ્રીનિવાસ ભગવાન અમે જે વિશેષ શું જોઈએ બેટા તારે બોલ મારે કઈ જોતું નથી ભગવાન એમ કહે છે કે મને આવવામાં મોડું થયું છે તારી પરીક્ષા કરવા માટે આવવામાં મોડું થયું છે મને ત્યારે પ્રહલાદજી કહે છે આવવામાં મને મોડું થયું ભગવાન આ જીવ ભટકતો 84 લાખ યોનિમાં ફરતો આજે તમારી પાસે આવ્યો છે ભટકતો આ જીવ આજે તમારી પાસે આવ્યો છે અને જો તમે કઈ મને દેવા માંગતા હોય ને તો એક વસ્તુ માંગુ છું મારા પિતાની નિવૃત્તિ કરી અને ભગવાને કીધું કે જા તને હું વચન આપું છું તારા પિતાની નિવૃત્તિ તો થઈ ગઈ પણ આજ પછી તારા કુળમાં કોઈનું મારીશ જા હું તને વચન અને દીકરા તારા જેવા દીકરાઓ